દાદા નાખી જો આમ ખોટે છે નહીં ને થોડુંક આવજો થોડું હા હા કિલા ભાઈ નીકળતું બીજા કિલા બરોબર છે અહીંયા ખાલી કરવા માટે થોડીક પાછી મારી ખાલી કરી ખાલી પાર્કમાં તો ન આવે પછી રહીને એટલે કંઈક નાખો નાખજો હાલો કાગળ તો નાખો કાગળ નાખો દેખજો ભાઈ હાલો એટલે એ કાકાઓ નકરા ટાયર જ કરે તમને શું લાગે ડમ્પર નીકળી જાય છે એમ કોઈ ડમ્પર નહીં કરતા છે વાતું કરો છો ખાડા કરો પેલા ફોટો એવું કરવું પડે એકવાર ભરી જાય તો મેળ આવે અંદરના ભાગથી લેવાની એ આવી રીતે તો હવે ગાડી લઈને અહીંયા વીર સડશે અહીંયા લહેરી જાય બીજું કાંઈ નથી આ સાઈડ કાંઈ જો વીર કાંઈથી લાઈન કાપતો જ આવી અહીંયા ગાડીને વીર લહેરી જાય બીજું કાંઈ નથી એકદમ ઓલા પણ હોય જાય ને ગાડી આગળ લેતો જાય તાર પગરો ત્યાં ચડાવવાનું 1 કિલો મૂકજે ને હાલે આ લહેરીને આમાં વીલ વ્યૂ આવે ગાડી ફૂલ માર્ગ આ કરી જોઈ છે વાયલી કદ કાપ નહીં નામ લેવું પડે અવરું મત ને આમ ગાડી ચડી બાંધી પડી જાય અંદર હજી તું જ્યાં ચડે ગાડી વરી જવાની પછી એની કિલે ચડી જાય હા એક ખબર જ ન પડતી મારા થાકી જાઓ આગળ રેજો ખડે ઓલી સાઈડ લેવા દો ને લઈ લે ખોટું ઓલો 5 વખત મથું પડતા રે એક જણ મેઠ લો ને હાઈ લઈ લો હાઈ પૂરી દો 9 કિલો પાડો અહીંયા ખાડો કરી હા એમ 9 પાડ હજી લઈ લઈ તું લે બહાર પીવે એમ લઈ લે ને સામું થઈ જાય ને સામે આમ ચપી જાય એટલે હે ને બીજી ગાડી મૂકાઈ દે નો હાલે હજી આયરું ને અહીંયા જો આમ મજા આવી થોડુંક આ લઈ લીધું તો સારું
ના, એમાં કાંઈ નહીં. ભાગે બોલો. હવે બોલતા રહીએ કિલો ફેર્યો બોલતા રહી ગયા અમે યુટ્યુબમાં મૂકું. યુટ્યુબમાં નથી મૂકું ભાઈ. પૂરું હાલો હવે. ખાલી ગાડી રહી ને હાલે જ નહીં. ગાડી તો એટલી ફસે છે ને વાત જ જવા દો. ભૂકા કાઢ નાખ્યા. વ્હીલ ફોડવા પડશે ને. હાલો એ નીકળી ગયું. હા ગાડી કેવી રીતે કૂદાણી તો કહો. ગાડી ખૂંતાય જ નહીં કોઈ. હા એ તો ચીકણું હતું ને લપટી જાય ભાઈ. એવું એમ ને બાકી બીજું કાંઈ વાંધો નહીં. કાંઈ વાંધો નથી બીજો.